આ ઓઇલ નહીં થયું તમને બોલ હોય ને એટલે બોલે એટલે બોલ હોય હવે હું આમને નોટબુક રાખું કે રાખું હવે તમે નીકળી જાય નીકળવાનું મંગાવી લેજો અને ઓલી ફૂડ મેકિંગ તો આ બધા બોલ ને ઓલા કે ઓલી ફૂડ નો આવે કે મેકિંગ એ તો આવે એ અલગ આવે આ એ અલગ આવે એ મેકિંગ હા અગર આને આપણે હોલ અંદરથી પાડવાના થાય તો આ પૈડા કાઢવા પડે કેમ અંદરથી હા વાયરને ખુલ્લી થતા બોલ કહું તો પૈડા અંદરથી કાઢો પૈડા કાઢી તો પડે ને અંદરથી કાઢો કે ન કઈ આ બરાબર और व्यू मारे के बैठा के ना कोई दिला ये भेजी के आगे करवाई वो है ये चला गाव है खाली सिंगल गाव और कोई नहीं आ लगा ठीक है लाल